નમસ્કાર મિત્રો, ઋષિ ચિંતન ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. ઋષિ ચિંતન ચેનલમાં પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત રામ શર્મા આચાર્યના વિચારો તે વિચારોને ભેદવા, આસ્થાઓની સજાવટ કરવી અને ઉલટાને ઉલટાવીને સીધું કરવું જ વિચાર ક્રાંતિનો લક્ષ્ય છે. અણસમજ રૂપે અજ્ઞાનને હટાવવા માટે સદજ્ઞાનના પ્રકાશનો ઉપયોગ કરો. અમારા વિચારો ખૂબ તીક્ષ્ણ, જાળદાર અને તીખા છે. દુનિયાને બદલાવવાનો જે દાવો અમે કરીએ છીએ તે અમારી સિદ્ધિઓ નહીં પરંતુ સશક્ત વિચારોથી કરીએ છીએ. આપ અમારા આ વિચારોને ફેલાવો કરવા અમારી મદદ કરો. આજનો વિષય છે ધર્મ અને સંપ્રદાય અલગ અલગ છે. ધર્મ એ જીવન જીવવાની એક એવી પદ્ધતિ છે કે જેમાં માનવીય મહત્તાને ધ્યાનમાં રાખીને એવી રીતે જીવવામાં આવે છે કે જેના પ્રકાશમાં લોકોએ શ્રેષ્ઠતાની દિશામાં અગ્રસર થવાની પ્રેરણા મળે છે. સંપ્રદાય એ સમય અને પરિસ્થિતિ મુજબ ચલાગત અપનાવ્યા વાળી એક એવી વિધિ વ્યવસ્થા છે કે જે કેટલીક વાર બદલાય છે અને સમયે સમય બદલાતી રહેશે. સમયના પ્રવાહમાં ઘસાવા અને તૂટવાના કારણે જે અસ્થિર રહે છે તેવી નાવની જેમ વારંવાર તેનું સમારકામ કરવું પડે છે. ધર્મનો એ કર્તવ્યના પર્યાય માનવામાં આવ્યો છે. ધર્મનો રૂપ પ્રેમ છે, જ્યારે અધર્મનો રૂપ દ્વેષ છે. માનવ સમાજમાં શાંતિ, સદભાવનાઓ અને ભાઈચારાને અખંડ બનાવવો એ જ ધર્મનું ધ્યેય છે. ખરો માનવ તો માનવ માત્ર માટે ધર્મ એક જ છે. માથા એટલા ધર્મ એ તો સાંપ્રદાયિકતાનું જ પરિણામ છે. આજે ધર્મના નામ પર એટલી ધાંધળ મચેલી છે કે માનવ સમાજનો એક વર્ગ તો ધર્મનું અસ્તિત્વ નામ શેષ કરી નાખવાનો પ્રયત્ન કરી રહ્યો છે. તેમનું માનવું એવું છે કે ધર્મ તે માનવીય પ્રેમ, એકતા, બંધુતાને બદલે આપસમાં દ્વેષ, દુર્ભાવ અને લડાઈ ઝઘડા થતા હોય તો ધર્મનો જેટલો જલ્દી લોપ થાય તેટલું માનવ સમાજ માટે કલ્યાણકારી રહેશે. વાસ્તવમાં ધર્મ એ આત્માને પરમાત્માનું જ્ઞાન કરાવતી એક ચીજ છે. પરંતુ આજે સંસારની દશા વિચિત્ર છે. ધર્મના નામે અનેક સંપ્રદાયો બની રહ્યા છે. એક સંપ્રદાય પોતાને બીજા બધા સંપ્રદાયોથી મહાન સમજે છે અને પોતાના અનુયાયીઓને એમ શીખડાવે છે કે તેમના દ્વારા જ ઈશ્વર અને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે અને અન્ય બધા સંપ્રદાય વાળો નરકમાં જશે. ક્યારેક ક્યારેક તેઓ વિભત્સ રૂપ જોઈને હૃદયમાંથી ક્યારેક અચાનક ઉદ્ગાર નીકળી પડે છે કે જો આજ ધર્મ છે તો અધર્મની પરિભાષા શું હશે. સાંપ્રદાયિકતાના આ વરવા રૂપને જોઈને આપણા દેશના કેટલાક વિવેકી નવયુવકોને ધર્મ પ્રત્યે ધૃણા ઉત્પન્ન થઈ છે અને તેઓ ધર્મની હસ જેને નામ શેષ કરવા નીકળી પડ્યા છે. તેમાં આશ્ચર્ય પામવા જેવું શું છે? પ્રાચીન કાળમાં જ્યાં ધીરજ, ક્ષમા, દમ, ચોરી ન કરવી, તે ચોર્ય, ઇન્દ્રિય નિગ્રહ, ધ્રી, વિદ્યા, સત્ય અને આક્રોધને વધારવું એ જ ધર્મ સમજમાં આવતો હતો. ત્યારે હાજી અનેક પ્રકારના સંપ્રદાયો અને વાડાને કારણે અશાંતિ, ઝઘડા, ઉપદ્રવ અને પરસ્પરનો વિગ્રહ જ ધર્મના દીવાનાઓને ધર્મ બની ગયા છે. સંસારમાં એવા ક્યાંક કૃત્યો છે કે જે ધર્મના નામે નથી થયા? મનુષ્ય માત્રનો એક જ ધર્મ છે અને એ એક જ રહેવો જોઈએ, જેમાં મતભેદની કોઈ શક્યતા જ નથી. તો પછી ધર્મ એ ઝઘડા અને અનાચારનું કારણ શા માટે બને છે? તેના જવાબમાં એક જ વાત કહી શકાય કે આ તો સંપ્રદાયવાદની વિકૃતિ છે. જે ધર્મના નામે પોતાની મરજી મુજબ વાતો ઈશ્વર ઉપર થોપે છે અને શાસ્ત્રકારો તથા પીર પરમંગળોને મોઢે કહેડાવે છે. ધર્મ સંસ્થાપકોમાં
ગઈ હતી તેના નિરાકરણ માટે દર્શન શાસ્ત્ર તથા આચાર સંહિતાને અસ્તિત્વમાં આવી છે. જ્યારે જુદા જુદા પ્રકારના વસ્ત્રો પહેરનારાઓ એક જ રેલગાડીમાં બેસીને મુસાફરી કરી શકતા હોય તો મોહબ્બતજી અલગતા હોવા છતાં પણ કોઈ કોઈના પર હાવી થઈ જાય તે સહેજ પણ જરૂરી નથી. આપણી સાંપ્રદાયિકતા મનોવૃત્તિને કારણે દુનિયામાં આપણે ખૂબ ખરાબ રીતે બદનામ થઈ રહ્યા છે. વિશ્વની પ્રજા આપણને હંમેશા નફરતની નજરથી જોવે છે અને વિચારે છે કે આપણે તો હંમેશા ગુલામ રહેવાને લાયક છીએ. હજુ પણ સમય છે, આપણે જાગૃત થઈ જવું જોઈએ. ધર્મના મૂળ સ્વરૂપને ઓળખી લેવું જોઈએ. ધર્મનો ધંધો માનવ સમાજમાં ફાટફૂટ પાડીને ભેદભાવ ફેલાવવાનો નથી. ધર્મ તો સ્નેહ, સદભાવનાઓ, સહનશીલતા, સરળતા અને સાત્વિક સિદ્ધાંતનું પવિત્ર જાણવું છે. માનવ જીવનને ઉચ્ચ અને પવિત્ર બનાવવાનું સાધન છે. જ્યારે આપણે ધર્મના વિશુદ્ધ સ્વરૂપને ઓળખીને તે મુજબનું જીવન જીવવાનો સંકલ્પ કરી લઈશું અને સંકુચિત સાંપ્રદાયિકતા છોડીને મનુષ્યના આચરણ પરથી તેનું મૂલ્ય આંકીશું, ત્યાર આપણે રાષ્ટ્રીય ભાવનાને પુષ્ટ કરી શકશું અને જાતીય જીવનની જ્યોતિને જગમગાવી શકશું. એટલું જ યાદ રાખો કે ગુલાબ પ્રજાનો કોઈ ધર્મ હોતો નથી. ધર્મ અને દાસ તત્વમાં પરમાત્મા અને રાક્ષસ જેટલું અંતર છે. આપણા દેશને પરમાત્મા સાચા ધર્મથી ઓતપ્રોત કરી દે એ જ મારી ઈચ્છા છે. ધર્મના દરેક ધર્મમાં ઉપયોગમાં લેવાતા સંબંધોને પણ ધર્મના વાસ્તવિક લક્ષ્ય પર પ્રકાશ પાડે છે. ઇસ્લામ શબ્દ સર્વમાંથી બન્યો છે, જે શાંતિ અને અમનનો પર્યાય છે. અર્થાત ઇસ્લામનો અર્થ છે સંસારમાં શાંતિથી સ્થાપના. વૈદિક ધર્મ અર્થાત જ્ઞાનનો ધર્મ માનવ માત્રને આત્મસત્તાનો એક અભિન્ન અંગ માનનારો ધર્મ, બૌદ્ધ ધર્મ અર્થાત બુદ્ધિ વિવેકનો ધર્મ, સોક્રેટિસ્ટનો શબ્દ ક્રિસ્ટાર્થ શબ્દથી બન્યો. એનો અર્થ છે ઈશ્વર જ્ઞાનમાં નહેલો અર્થાત માનવ માત્રમાં એક સત્તા જોવા વાળો. જાપાનનો પૌરાણિક ધર્મ શિન્તો છે. શિન્તોનો અર્થ બધા આત્માઓનો એક પરમ પથ થાય છે. પ્રચલિત ધર્મ તાઓનો અર્થ પણ સર્વશ્રેષ્ઠ રસ્તો થાય છે. આ બધાનો ધર્મ શબ્દ ક્યાંય સંકુચિત સાંપ્રદાયિક અર્થમાં વપરાયો નથી. અલગ અલગ પ્રકારે આખરે દરેક ધર્મનો સૂર એક જ છે કે સમગ્ર માનવ સમાજને એક સૂત્રતામાં રાખે અને તેને સદમાર્ગ પર ચાલવાની પ્રેરણા આપે તે જ સાચો ધર્મ છે. તો પછી રોજ ઉઠીને જુદા જુદા ધર્મના અનુયાયીઓમાં મતભેદ કેમ જોવા મળે છે? સાંપ્રદાયિકતાના યુદ્ધો કેમ છેડાય છે? એના જવાબ સ્પષ્ટ છે. ધર્મના શાશ્વત લક્ષ્યોની અવગણના કરવી તથા બાહ્ય આડંબરો તથા ક્રિયાવિધિઓને વધારે પડતું મહત્વ આપો. જે લોકો ધર્મમાં વાસ્તવિક સ્વરૂપને અજાણ છે તે લોકો જ અમુક ધર્મ મોટો, અમુક ધર્મ નાનો તેવો નિવેદનો કરે છે. ભ્રમણાઓ ફેલાવવામાં અને પરસ્પર ભેદભાવ પેદા કરવામાં આવા દિશા શૂન્ય મનુષ્યનો ફાળો મોટો છે. ધર્મનું જીવંત સ્વરૂપ વર્તનમાં શ્રેષ્ઠ વ્યક્તિત્વ રૂપમાં જોવા મળે છે. તે જ્યારે પ્રગટ થાય છે ત્યારે પોતાના પ્રકાશથી અનેકોના હૃદયને પ્રકાશિત કરે છે અને નવજીવનનો સંચાર કરે છે. ધર્મના સાક્ષાત જીવંત પ્રતિમામાં રૂપમાં આવા મનુષ્ય જ્યાં જ્યાં અવતાર ધારણ કરે છે તેમનું સાનિધ્ય પામવા માટે દરેકનું મન લલચાય છે. સંપ્રદાય અને મોહબ્બતજી સાંકડી દિવાળો તેમની સંકુચિતતાના ઘેરોમાં બાંધી શકતી નથી. પોતાની સત્તા બધાના બદને બધાને પોતાનામાં જોનાર બુદ્ધ, ઈસુ, ખ્રિસ્ત, મહાવીર વગેરેને કેવી રીતે કોઈ વિશિષ્ટ સંપ્રદાયના પ્રતિનિધિ માની શકાય છે? એ વાત સાચી છે કે આ મહાપુરુષોએ કોઈ પણ સંપ્રદાયમાં જન્મ લીધો, પરંતુ એ પણ સત્ય છે કે તેમણે સાંપ્રદાયિકતા બંધનોનો ક્યારેય પણ સ્વીકાર કર્યો નહોતો. તેમણે હંમેશા
વિનય વિવેકનો આશરો લીધો અને અલગ અલગ ધર્મને એક ધર્મના રૂપે સ્વીકાર કર્યો. એક વિશેષ પંથમાં અનુનિયાય હોવા છતાં તેઓ હંમેશા સાર્વભૌમ્ય સિદ્ધાંતોનું સમર્થન કર્યું અને સમગ્ર માનવ જાતને એક સૂત્રતામાં બાંધવાનો પ્રયત્ન કર્યો. આત્મવત સર્વભૂતેષુ વસુદેવ કુટુંબકમ આ મહાનુભાવોનો મૂળ મંત્ર રહ્યો છે. જ્યારે કોઈ બીજા સાથે પોતાની ખુશીઓ વહેંચવાની તથા બીજાઓના દુઃખ દર્દમાં ભાગ પડાવવાની ઈચ્છા જાગૃત થાય તો સમજી લેવું કે જીવનમાં ધર્મ જ પ્રત્યક્ષપણે અવતરિત થઈ રહ્યો છે. આ વિશિષ્ટતાઓથી વિભૂષિત વ્યક્તિ કોઈ પથ ધર્મ કે મોહબનો અનુનિયાય ન હોવા છતાં સાચા અર્થમાં ધાર્મિક ગણાશે. આનાથી ઉલટું જ્યાં પણ ભ્રમ આશંકા તથા ધૃણા અને દ્વેષનું વાતાવરણ ત્યાર થઈ ગયું હોય તેના કારણે મનુષ્ય મનુષ્ય વચ્ચે ટકરાવ પેદા થાય ત્યારે સમજી જવું જોઈએ કે ધર્મની આડમાં અધર્મનું પોષણ વધી રહ્યું છે. તેમાં સાંપ્રદાયિકતાનું વિષ વૃક્ષ ઉછરી રહ્યું છે. એક ધર્મ પ્રધાન દેશ હોવાને કારણે આપણા દેશમાં ધર્મમાં શ્રદ્ધા રાખવા વાળાની સંખ્યા વધુ છે. સંપ્રદાયો અને પંથોની સંખ્યા પણ વધુ છે. ધાર્મિક બાબતે ભ્રમણાઓની પણ કોઈ કમી નથી. એટલા સાંપ્રદાયિકતા ઝઘડાઓને આપણા દેશમાં થાય છે તેટલા ભાગ્યે જ વિશ્વના કોઈ અન્ય દેશોમાં થતા હશે. હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બૌદ્ધ વગેરે વિભિન્ન ધર્મોના માનવા વાળા આપણા દેશમાં એક સાથે વસે છે. વિભિન્ન મત મતાંતરોને માનવા વાળા આપણા દેશમાં પહેલા પણ એક સાથે રહેતા હતા, પરંતુ પોતપોતાના સંપ્રદાયમાં રહેવા છતાં તેઓ હંમેશા મનુષ્ય જાતને એક સૂત્રમાં બાંધવા માટે અને સમતા સુચિતતા અને સહિષ્ણુતાના પાઠ સર્વદેગમ કરાવવા માટે જ પ્રયત્નશીલ રહેતા હતા. અને એટલા જ માટે ભારતીય સંસ્કૃતિ અને ધર્મને વિશ્વમાં અસાધારણ ગૌરવપ્રદ સ્થાન પ્રાપ્ત કર્યું હતું. કાળાંતરે ધર્મનું મુખ્ય લક્ષ્ય ગૌણ બની જવાથી તથા સંપ્રદાયને ધર્મનો પર્યાય માનવાથી મતભેદો વધવા લાગ્યા. જે દેશ ક્યારે પોતાની સાંસ્કૃતિક વિશિષ્ટતાઓને કારણે આખી દુનિયામાં અનુપમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું તે જ દેશ આજે સાંપ્રદાયિક મતભેદોને કારણે વિઘટનમાં કિનારે ઊભો છે. આવી પરિસ્થિતિમાં વિભિન્ન ધર્મ સંપ્રદાયનું નેતૃત્વ કરવા વાળા મનુષ્ય જીવી વ્યક્તિઓનું એ નૈતિક કર્તવ્ય બને છે કે દેશની એકતા તથા અખંડતા રાખવા માટે તથા બધાને એક સૂત્રતામાં બાંધવા માટે ધર્મની સંપ્રદાયની સંકુચિત નમાથી બહાર કાઢે અને તેના સ્વરૂપ અને લક્ષ્યને યોગ્ય રૂપે રજૂ કરે. વિભિન્ન સંપ્રદાયોના અનુનિયાયીઓ પોતાની પૂજા પદ્ધતિને ભલે પરંપરા મુજબ ચાલુ રાખે, પરંતુ બધા ધર્મનો સંપ્રદાયનો પ્રમુખ અને વિશિષ્ટ વ્યક્તિઓ એક સાથે બેસીને ધર્મના સર્વમાન્ય સિદ્ધાંતો પર સંમત થાય અને એ જ સિદ્ધાંતોના પ્રચાર અને પ્રસાર માટે સંગઠિત થઈને પ્રયત્ન કરવા જોઈએ. તેના માટે કાર્યક્રમ બનાવવા જોઈએ. ગાયત્રી પરિવાર આ પ્રકારના પ્રયાસોનું હાર્દિક સ્વાગત કરે છે. વિચાર ક્રાંતિ અભિયાનને અત્યારના સમયની સૌથી સશક્ત મહાક્રાંતિ ગણવી જોઈએ. આ અભિયાનને સતયુગ પાછો લાવવા માટે નવયુગના ગંગાનું અવતરણ માટે પ્રચંડ પ્રયત્નોના રૂપમાં ગણાવવો જોઈએ. યુગ ધર્મને ઓળખીને ભાવનાશાળી વર્ગને યુગાંતરી ચેતના સાથે જોડવા જોઈએ. હાલના તપકેતો અગ્રગણ્યો બુદ્ધિજીવીઓ સહિયારા પ્રયત્નોથી અત્યંત આવશ્યકતા છે. વિશેષ કરીને જ્યારે આ અવસર સ્વયં પોતાના અનેક અરમાનોને લઈને આપણા જ આવાને આવી ઊભો છે ત્યારે દરેક પ્રાણવાન મનુષ્યએ આ ભગીરથ કાર્યમાં પોતાની ભાગીદારી નોંધાવી જોઈએ અને સહયોગ આપવો જોઈએ. નમસ્કાર.